નમસ્કાર દર્શકો, લોકમંચમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાય સમયથી રાહ જોવાતી હતી પાટીદાર સમાજના દરેકે દરેક ભાઈઓ બહેનો શ્રદ્ધાળુઓ ઉમિયા ધામ એટલે કે ઊંઝામાં આજે ભેગા થયા. 18મી શતાબ્દી રજત જયંતિ મહોત્સવ 2009નો પ્રારંભ થઈ ગયો અને કદાચ કહી શકાય કે ઘણા છેલ્લા કેટલાય વર્ષોમાં ન થયો હોય તેવો ઐતિહાસિક એક ધાર્મિક પ્રસંગ ઉજવાઈ રહ્યો છે ઊંઝામાં. 2 ડિસેમ્બર સુધી ચાલનાર આ મહોત્સવની આજે ચર્ચા કરવી છે, પાટીદાર સમાજની ચર્ચા કરવી છે. અમારી સાથે હાજર છે સ્ટુડિયોમાં પાટીદાર સમાજના અગ્રણી, તો કદાચ કહેવા એમને કારણ કે દરેક સમાજ સાથે સંકળાયેલા છે, જાણીતા કટાર લેખક સિનિયર પત્રકાર દેવેન્દ્રભાઈ પટેલ. દેવેન્દ્રભાઈ આપનું સ્વાગત છે. અને તેમની સાથે છે આજે આખો મહોત્સવ છે તેમાં અમદાવાદમાં જે સમિતિ બનાવવામાં આવી હતી તેના ચેરમેન દશરથભાઈ પટેલ. દશરથભાઈ આપનું પણ સ્વાગત છે. દર્શકભાઈ, સૌથી પહેલા તો હું પૂછવા માંગીશ કે વિશેષતા શું છે, ખાસ કરીને 18મી શતાબ્દી રજત જયંતિ મહોત્સવ 2009 શું વિશેષતા છે અને ખાસ કરીને ધાર્મિક મહત્વ શું છે આ મહોત્સવ પાછળ? આ પ્રસંગમાં આ મહોત્સવની સૌથી વિશેષતા જોવા જઈએ તો દેશ વિદેશમાંથી એક પણ દેશ એવો નહીં હોય કે જ્યાં પાટીદાર નહીં વસતો હોય, એ તમામ શ્રદ્ધાળુઓ આ પ્રસંગે ઉપસ્થિત રહેવાના છે. બીજી વિશેષતા એ છે કે પાટીદાર સમાજ, સમસ્ત પાટીદાર સમાજ, કડવા કે લેવા માટેનો, કડવા માટે આ પ્રસંગ છે એવું નથી, પણ સમસ્ત પાટીદાર સમાજ નું ઊંઝા ઉમિયા માતાજીનું મંદિર એ અમારું ધાર્મિક કેન્દ્રબિંદુ છે. ત્યાં આગળ તમામ પાટીદાર સમાજના વડીલો, ભાઈઓ, બહેનો અને ભૂલકાઓ ઉપસ્થિત રહી અને માના દર્શન કરે, એક આ ધાર્મિક અમારી લાગણી છે સૌની. દેવેન્દ્રભાઈ, 45 થી 50 લાખ પાટીદાર, બહુ સૂચક વાત કરી કે વિશ્વના બહુ ઓછા દેશ એવા હશે કે જ્યાં પાટીદાર સમાજનો કોઈ વ્યક્તિ, કોઈ કુટુંબ ત્યાં વસ્યું નથી. પાટીદાર સમાજ એટલે કહી શકાય કે ધરતી પુત્ર, ધરતી સાથે જેનો નાતો, મહેનત કરશ સાથે સાથે બુદ્ધિમત્તા પણ પોતે વારે તહેવારે પુરવાર કરી છે, માર્ગદર્શન પૂરું પાડ્યું છે સમાજને. પટેલ એટલે ગામ પટેલ તરીકે પણ પટેલ ઓળખાતા હતા. પરંતુ આ બધા જ પટેલોની અંદર કડવા લેવા જે બે વાત કરી, પાટીદાર સમાજ પોતે આટલો બધો કદાચ કહી શકાય કે સુખી સમૃદ્ધ આ એક આખો સમાજ પોતાનો ઇતિહાસ નહોતો જાણતો. આપે જે પ્રમાણે કોલમ શરૂ કરી, પાટીદાર સમાજનો ઇતિહાસ બતાવ્યો, થોડી રસપ્રદ વાતો તેની કરવી છે. દેવાંગભાઈ, સૌથી પહેલા મારી ઓળખાણમાં આપે કીધું કે હું પાટીદાર સમાજનો આગેવાન છું, એટલે હું એની સાથે સંમત નથી. હું એક પત્રકાર છું, એમ જર્નલિસ્ટ, હું પાટીદાર સમાજનો આગેવાન નથી, એટલે એક આ સ્પષ્ટતા. બાકી પાટીદારોનો જે ઇતિહાસ મેં એક રિસર્ચની જેમ લખ્યો છે, જેવી રીતે મેં ભૂતકાળમાં જૈન શ્રેષ્ઠીઓ ઉપર લખ્યું છે કે મુંબઈના શ્રેષ્ઠીઓ ઉપર પણ લખ્યું છે કે બીજી કાસ્ટ અને કોમ્યુનિટીઝ માટે પણ મેં લખ્યું છે, કે અંબાલાલ સારાભાઈ માટે પણ લખ્યું છે, કસ્તુરભી લાલભાઈ માટે પણ લખ્યું છે, કે બોમ્બેના નરસિંહનાથા માટે પણ લખ્યું છે. એ જ રીતે જ્યારે એક પ્રસંગ આવ્યો કે ઊંઝામાં 45 લાખ પાટીદારો ભેગા થવાના છે, ત્યારે એક અમે એક શેડ્યુલ નક્કી કર્યો કે મોટાભાગના લોકોને તો ખબર જ નથી કે એમને પટેલ કેમ કહેવાય છે. પટેલ અથવા તો ખબર હોય તો પણ ઘણા મતભેદો જે ખરેખર માધવી સિટી કેમ મળતી, એ મહારાજ પરિવારમાં મહારાજ સંતાનોને ખબર નહોતી કે એમની સરને પટેલ કેમ છે. દાખલા તરીકે તો પાટીદાર એ ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા, આની કેટલીક બાબતો દંતકથાઓ છે અને કેટલીક બાબતો પુરાણ કથાઓ છે, કેટલીક બાબતો ઇતિહાસ છે. હું માનું છું કે સૌથી પહેલા થોડીક ઇન્ટરેસ્ટિંગ વાત એ કરું કે આ પાટીદારોનું આગમન, એ પાટીદારો બેઝિકલી ક્ષત્રિયો છે, કુર્મી ક્ષત્રિયો છે, અને મધ્ય એશિયાના કોઈ ભાગમાંથી, રશિયા અને ઉઝબેકિસ્તાન ને એ બધા એરિયામાંથી લગભગ 5000-6000 વર્ષ પહેલા એ લોકો રોજી રોટીની શોધમાં એ લોકો ખૈબર પાસના રસ્તેથી અને સપ્તસિંધુ, આપણું જે પંજાબ છે, એ પંજાબમાં આવીને વસ્યા. હું માનું છું પંજાબની જે 5 નદીઓ છે, એ 5 નદીઓની આસપાસ એ લોકોએ રહેતા. ત્યાં 3 પ્રકારના હતા, એક રાજાઓ હતા, કેટલાક ટોળીના આગેવાન હતા અને કેટલાક લોકો સૈનિકો હતા. તો એ જમાનામાં આક્રમણ બહુ થતા અને જ્યારે જ્યારે આક્રમણો થાય ત્યારે આ બધા ક્ષત્રિયો લડતા, અને આક્રમણ ન હોય ત્યારે 2 ભાગ હતા, એક માત્ર સૈનિકો, બીજા કેટલાક ખેતી કરતા.
જે માત્ર ખેતી કરતા હતા એ કુર્મી ક્ષત્રિય. કુર્મી એ કર્મી કણ બી શબ્દ કણ કોણ બી એટલે કણ અને બી. જે લોકો બીજ રોપી અને કણ પેદા કરે છે એ કણ બી. પછી એમાંથી કુર્મી થયું અને પછી જુદા જુદા શબ્દો થયા. પરંતુ આપ જાણો છો કે પંજાબ ઉપર પણ સતત આક્રમણો થતા હતા. પછી હુંડો આવ્યા, તાતાર આવ્યા, બીજા લોકો આવ્યા, એમ કરીને એ જમાનામાં એટલા બધા યુદ્ધો થયા કે પછી એ લોકોએ પોતાની એક સલામતી માટે નવી એક રસાળ ત્યાં ખેતીને યોગ્ય જમીન માટે શોધતા શોધતા એ લોકો જુદા જુદા ભિન્નંબાલના માર્ગે પંજાબમાંથી એ લોકો હરિયાણા, રાજસ્થાનથી અને ગુજરાતમાં આવ્યા અને પછી બધે બધે ફેલાવ્યા. એક આ બેઝિક વાત આટલે સુધી છે. ઓકે, ફાઇન ફાઇન ફાઇન. દર્શકો, આટલો મોટો મહોત્સવ સ્વાભાવિકપણે તેની તૈયારીઓ ઘણા સમય પહેલાંથી કરી હશે. થોડીક થોડીક એના વિશેની વાતો આપની સાથે કરવી છે. કારણ કે 45-50 લાખ જ્યારે પાટીદાર સમાજના લોકો ભેગા થવાના હોય, આ કોઈ અઠવાડિયા, 10 દિવસ 15 દિવસ, મહિના પહેલાં, કારણ કે ઘરમાં પ્રસંગ હોય, 500-700 માણસોને પણ જો જમાડવાર કરવાનો હોય તો પણ કદાચ 2-3 મહિના પહેલાંથી તેનું આયોજન કરવામાં આવે છે. કઈ રીતે આયોજનની અને આ મહોત્સવ આટલા મોટા પાયે કરવું છે તેનો વિચાર ત્યાંથી વાત કરીએ આપણે. દેવાંગભાઈ, આ મહોત્સવ એક ઐતિહાસિક મહોત્સવ છે. એનું આયોજન છેલ્લા 1 વર્ષથી ચાલે છે. રાત દિવસ આ સમાજના હોદ્દેદારો ઊંઘ્યા પણ નથી અને 1 વર્ષથી સતત પ્લાનિંગ કરી, જુદી જુદી સમિતિઓની રચના કરી છે. 27 જેટલી સમિતિઓની રચના કરી છે. દરેકને ઇન્ડિવિજ્યુઅલ પોતપોતાની જવાબદારી સોંપી છે. દાખલા તરીકે રસોડા વિભાગ હોય તો રસોડા વિભાગની એક સમિતિ બનાવી છે. પ્રચાર અને પ્રસાદનો માધ્યમ હોય તો એની એક સમિતિ બનાવી છે. મંડપ સમિતિ હોય, આવી જુદી જુદી તમામ 27 સમિતિઓની રચના કરી છે અને દરેકને ઇન્ડિવિજ્યુઅલ જવાબદારી સોંપી અને દરેકના જોડેથી એના એક મેનેજમેન્ટ માટે એક ડેપ્યુટી કમિશનર મહેન્દ્રભાઈ પટેલની અમે બધાએ સાથે મળીને નિમણૂક કરી. એનું સંચાલન એમના માધ્યમ દ્વારા થાય. આ સમિતિના મહોત્સવના ચેરમેન તરીકે નારાયણભાઈ લલુદાસ પટેલની અમે નિમણૂક કરી અને ધાર્મિક માટે મનીભાઈ મમ્મીની અમે નિમણૂક કરી. આ જુદા જુદા દરેકની જવાબદારી અમે સોંપ્યા પછી પોતપોતાની જવાબદારી દરેકે સ્વીકારી લીધી છે. આવું દેશ વિદેશમાં પણ છે. તમામ ભારત દેશની અંદર જે તે રાજ્યો આવેલા છે ત્યાં આગળ પણ દરેક આગેવાનને અમે જવાબદારી સોંપી છે. દર્શનભાઈ, જે આપે કાર્ડ પત્રિકા જે છપાવી છે તે આખી અલગ વિશેષ છે, તેની વાત કરો. એની વિશેષતા જે બહુ જ સુંદર છે દેવાંગભાઈ, એની વિશેષતા એ છે કે પાટીદાર ત્યાં કંકુત્રી નામ આપ્યું છે અને પાટીદાર એટલે દરેકના ઘેર પત્રિકા પહોંચે એની વિશેષતા છે. અને એના માટે સમસ્ત ભારત દેશની અંદરથી તમામ યુવાન મિત્રો પોતાના હૃદયપૂર્વકની હૃદયની ઈચ્છાથી દરેક, લગભગ આપણે થોડાક દિવસ પહેલા આપણે જોયું હશે કે અમદાવાદ શહેરનો માહોલ, આવો તમામ રાજ્યોની અંદર માહોલ છે, ગુજરાતની અંદર માહોલ છે કે 5,000 યુવાનો એક સાથે બાઇક રેલી હમણાં જ થોડાક દિવસ પહેલા જ પરમ દિવસે આપણે જોઈએ છે એવી ભવ્ય મહારેલી જે ઊંઝા મુકામે ગઈ. આ તમામ યુવાનોએ મહેનત કરી, પોતાની સ્વેચ્છાએ મહેનત કરી, ઘેર ઘેર પત્રિકાઓ પહોંચાડવાની વ્યવસ્થા. દેવેન્દ્રભાઈ, જે વાત નીકળે છે કડવા અને લેવા, નોર્મલી પાટીદાર સમાજની વાત કરવામાં આવે તો કડવા અને લેવા પાટીદાર, ક્યાંક આજના સમાજની પણ ચર્ચા થતી હોય છે. પટેલ સમાજની વાત થાય ત્યારે જૂની દંતકથા, આપે કીધું કે પોતપોતાની રીતે, કદાચ દંતકથાને ક્યાંક મિથને એટલો કદાચ બેઝ નથી મળતો, સપોર્ટ નથી મળતો, પણ કડવા અને લેવા એના વિશે આપે જે પણ અભ્યાસ કર્યો છે તેની માહિતી આપશો કે શા માટે પાટીદાર સમાજના જ લોકો અમુક વર્ગ કડવા તરીકે ઓળખાય છે, અમુક ઓળખાય છે લેવા તરીકે. એટલે એનો એક ઇતિહાસ જે આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે અને જે પ્રકારનું સંશોધન બીજા લેખકોએ કર્યું છે અને મેં પણ એમાંથી જોઈને કર્યું, એ રીતે એ જે હિસ્ટરી આપણી પાસે છે એ રીતે આ આ કથા શરૂઆત થાય છે ભગવાન રામના, પછી લવ અને કુશના સમયથી. એવું કહેવાય છે કે જ્યારે કંઈ એવી સમારામાં કંઈ પાકિસ્તાન પણ નહોતું કે કંઈ નહીં, પણ લવ અને કુશ જે બે નગરીઓ વસાવી પંજાબમાં, લેયા અને કરડ, આ બે નગરીઓમાં આ કુર્મી ક્ષત્રિયો રહેતા હતા. આ કુર્મી ક્ષત્રિયો જેવા ત્યાં રહેતા હતા પણ પેલા આક્રમણને કારણે જે ટોળકીઓ પોતાના ભવિષ્યની સલામતી માટે અને વધુ સારી ખેતી કરવા માટે નીકળ્યા, એમાં મારી પાસે જે દંતકથાઓ ઉપલબ્ધ છે એમાં લેયા નગરીમાંથી જે લોકો નીકળ્યા, જે આજે લાહોર છે, ઓકે, તો એ લેયામાંથી જે નીકળ્યા એ લેવા કહેવાયા.
કરડ નામનો જે પ્રદેશ હતો અને કરડ નામની નગરી હતી ત્યાંથી જે લોકો નીકળ્યા એ કડવા કહેવાયા અને અલ્ટિમેટલી તો એ લોકો ભીનમાલ અને જુદા જુદા માર્ગે થઈને ઉમાપુર જે કે ઊંઝાનું અસલ નામ તો ઉમાપુર છે એની પણ 2000 વર્ષ જૂની એક કથા પણ છે ત્યાં પછી કણબી રાજા વ્રજપાલજી આવ્યા અને ત્યાં આવીને એમણે એ બી આવીને ત્યાં માળવાથી આવીને એમણે ત્યાં એ મંદિરનું સ્થાપના કરી અને પછી એ બધા એમને કુળદેવી ઉમિયા માતા તરીકે કારણ કે આમના કુળદેવી આમ તો જોવા જઈએ તો ત્રણેય સમાજ પાટીદાર સમાજના ત્રણ મુખ્ય ભાગ કડવા લેવા અને આજના પાટીદાર સમાજ પરંતુ કેટલીક રૂઢિઓને કારણે સૌ પોતપોતાની રીતે એક અલગ આઈડેન્ટિટી પોતાએ ઊભી કરી પણ હકીકતમાં એ લોકોમાં કયો ફરક તમે એમના લગ્ન પ્રસંગો જુઓ તો જે મિંગળ માંડવાનો બધા જ રીત રિવાજો ત્રણેયમાં એક સરખા છે બધાને વસ્ત્ર પરિધાન એક સરખું જે કઈ પરિસ્થિતિ છે એ બધી જ એક પ્રકારની જ રહે છે સૌ એટલો જ રહે છે કે જ્યારે જ્યારે એની અંદર પછી એક જ્ઞાતિના સંગઠનો પેદા થાય કે જ્ઞાતિના વડાઓ પેદા થઈ એ પછી પોતાની એક અલગ આઈડેન્ટિટી તરીકે આગળ વધે એમાં કંઈ ખોટું પણ નથી પોતાની અલગ આઈડેન્ટિટી રાખી ને પણ બેઝિકલી ઉમાનગર પછી પાછળથી એમાં મુસ્લિમોના આક્રમણ બાદ એ ઊંઝા બન્યું અને ત્યાંથી પછી જુદા જુદા પ્રદેશોમાં પછી કચ્છમાં ગયા સૌરાષ્ટ્રમાં ગયા પછી દુનિયાભરમાં ગયા એટલે એ જ રીતે આજના પાટીદારોની આઈડેન્ટિટી પણ અલગ છે એ પણ કુર્ણ ક્ષત્રિય છે પણ એ જાટ અને એ સારા આજે દાખલા તરીકે સહસ્ત્રાર્જુનના એક દંતકથા છે હિસ્ટ્રી નથી એને હિસ્ટ્રી તરીકે નહીં લેવું જોઈએ એને દંતકથા અથવા મિત તરીકે લેવું જોઈએ અને જે પરશુરામે અનેક ક્ષત્રિયોને માર્યા અને ક્ષત્રિયોમાંથી જે 2-6 જણ સહસ્ત્રાર્જુનના પુત્રો પણ અલ્ટિમેટલી ઉમિયાજી કે અન્નપૂર્ણા દેવી કે અર્બુદાજી આ બધા જ માં ઉમિયાના અથવા તો શંકર ભગવાન શિવના અર્ધાંગનાના જુદા જુદા સ્વરૂપ દર્શક અહીંયા એક બહુ સરસ વાત કરી કે અલગ અલગ રૂઢિના કારણે ક્યાંક કડવા પટેલ લેવા પટેલ અને આંજળા પટેલ આ અલગ અલગ થયા મૂળ પાટીદાર સમાજ હું સીધો આવી જઉં છું એ જ રૂઢિઓ ઉપર ક્યાંક ક્યાંક આપને લાગે છે ખરું કે આ મહોત્સવ ફક્ત ધાર્મિક મહોત્સવ નથી તેની સાથે સાથે પાટીદાર સમાજના પરિવારની અંદર પાટીદાર સમાજમાં જે અમુક ક્યાંક વીકનેસીસ રહી ગઈ છે તે બધાને દૂર કરવાનો પ્રયાસ પણ ક્યાંક અમુક જે રીત રિવાજો છે અથવા તો આજના જે પ્રમાણે કહીએ કે આજના સમય પ્રમાણે પાટીદારોએ શું ચેન્જીસ કરવા જોઈએ તેનો મેસેજ પણ આ મહોત્સવમાં આપવાનો છે આ ફક્ત ધાર્મિક મહોત્સવ નથી લોકોની સમજમાં હું પણ સાંભળું છું આપની જેમ કે આ ધાર્મિક મહોત્સવ છે પણ આ ફક્ત ધાર્મિક મહોત્સવ નથી ધર્મના માધ્યમ દ્વારા માઉમાના માધ્યમ દ્વારા આ એક એટલું સુંદર આયોજન એક સુંદર એક એક્ઝિબિશન પણ કદાચ એ ઐતિહાસિક થશે પુરવાર થશે કે ઊંઝાની અંદર 600 એકર ભૂમિની અંદર ઉભા પાકને ખેડૂતોએ પોતાની સ્વેચ્છાએ માઉમિયાને અર્પણ કરી દીધી આ જગ્યા અને ઉભો પાક પણ લાખો રૂપિયાનું નુકસાન કરીને પણ બધા ખેડૂત મિત્રોએ મા ઉમિયાને પોતાની કુળદેવીને અર્પણ કરી આ એક શું બતાવે છે દેવાંગભાઈ કે એક ધર્મ માટે એક પોતાની કુળદેવી માટે પાટીદાર સમાજ માટે કઈ પણ બલિદાન આપવા માટે આ સમાજ તૈયાર છે બીજી વાત હું એ કરું કે લોકવાયકાની અંદર કડવા લેવા કે આંજળા પટેલ નો આ જે ભેદ છે હું ભેદ તો એ જોતો જ નથી હું તમામ પાટીદાર સમાજોને આ એક જ પાટીદાર સમાજ છે એવું હું પોતે માનું છું લોકવાયકામાં એની પ્રકૃતિ એની રહેણી કરણી બધું એક સરખું મળતું જ આવે છે એના ઇતિહાસ જેમ દેવેન્દ્રભાઈએ કહ્યા એ બિલકુલ સચોટ છે હું પણ જે થોડુંક જાણું છું તો ભાઈ લવના અવતાર જે હતા મૌસરજો એને લેવા કહેવાયા કૃષ્ણા ઉજવવાનું નહીં પરંતુ સાથે સાથે એક અલગ કઈક રાહ પણ બતાવવા જઈ રહ્યા છો બિલકુલ સાચી વાત છે દેવાંગભાઈ આ ધર્મના માધ્યમ દ્વારા એટલે ધાર્મિક મહોત્સવ અને 25-33 વર્ષ પછી આ ઉજવાઈ રહ્યો હોય જયારે રજત જયંતિ મહોત્સવ તો ધર્મના માધ્યમ દ્વારા એક ઇન્ડસ્ટ્રીયલ એક્ઝિબિશન કોમર્શિયલ એક્ઝિબિશન
અને શૈક્ષણિક એક્ઝિબિશન ની ખૂબ સુંદર વ્યવસ્થા, એટલા ઇવેન્ટ મસ્ત બનાવ્યા છે. કદાચ આજ સુધીમાં આવો ઐતિહાસિક પ્રસંગ જોવા નહીં મળ્યો હોય એવો પ્રસંગ હશે. ફાઇન ફાઇન ફાઇન. દેવેન્દ્રભાઈ, રીત રિવાજોની વાત કરીએ તો હર હંમેશ ક્યાંક પટેલ સમાજ, કારણ કે પટેલ સમાજ કદાચ ગામમાં, કોઈ પણ ગામમાં રહેતો હોય, કોઈ પણ શહેરમાં રહેતો હોય, કોઈ પણ સોસાયટીમાં, ત્યારે હર હંમેશ દરેક પ્રસંગ વખતે જે તે આજુબાજુના જે લોકો નોન પાટીદાર છે તે લોકો ચર્ચા કરતા હોય છે કે કદાચ દહેજ પ્રથા બધેથી ધીરે ધીરે ક્યાંક દૂર થતી ગઈ છે. પાટીદાર સમાજમાં હજી પણ આ દહેજ પ્રથા, માનો છો કે પાટીદાર સમાજમાં આ જે છે તે દૂષણ છે, કે પછી એને રીત રિવાજ પ્રમાણે કન્ટિન્યુ કરવાનો માનો છો? દેવકભાઈ, આમાં થોડીક એક સમજની જરૂર એટલા માટે છે કે કોઈ પણ સમાજમાં કોઈ જમાનામાં કોઈ ને કોઈ કુરિવાજો હતા, કોઈ પણ સમાજમાં. એટલે કેટલાક કુરિવાજો એ જમાનાના રાજવીઓએ એ જમાનાની પ્રજાને છેતરવા માટે પણ કરેલા હતા. કેટલાક રિવાજોએ એ જમાનાની આપણી જે વર્ણ વ્યવસ્થા છે તો એ બ્રાહ્મણો દ્વારા પણ એ સમાજને કેટલીક વખતે ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા. દાખલા તરીકે કડવા પાટીદાર સમાજમાં એક બંદુકા વિવાહ નામનો એક કુરિવાજ હતો. નાના બાળકોને એ તમામ પાટીદાર સમાજમાં, લેવા કડવા કે આંજના પાટીદાર સમાજમાં કે એ સિવાયના અન્ય સમાજોમાં, પરબારી સમાજ કે દેશી સમાજ કે બીજા સમાજોમાં પણ બાળ લગ્નનો એક રિવાજ હતો. આ બધા રિવાજોની પાછળ કેટલીક ધાર્મિક માન્યતાઓ અને કારણ વગર કેટલીક વખતે કેટલાક લોકોએ ઊભી કરેલી એક કેટલીક યુક્તિઓ હતી. કારણ કે એ જમાનામાં મને ખબર છે, જ્યાં સુધી હું સમજુ કે એ જમાનાના હોય કે સિદ્ધરાજ જયસિંહ હોય કે બીજા રાજાઓ, એવો નહોતા ઈચ્છતા કે ઊંઝાની આજુબાજુમાં, ઉમાપુરની આજુબાજુમાં રહેનારા પાટીદારો એ વિસ્તાર છોડીને જતા રહે. એટલે ગેરસમજ ફેલાવી કે ભાઈ મા ઉમિયાના દ્વાર તો 12 વર્ષમાં એક જ વખત ખુલે, એટલે એક જ વખત ખુલે એ દિવસ તમારે છોકરાને પરણી દેવાના, નહીં તો તમારે પરણાવવાના નહીં. એટલે એ વખત એક વર્ષ દિવસનું પણ બાળક પરણી જાય અને 21-12 વર્ષનું પણ બાળક પરણી જાય. યુક્તિ એ હતી કે હકીકતમાં કે મા ઉમિયા કે 12 વર્ષ સુધી અલોપ થઈ જતા અને પછી પ્રગટ થતા હતા. આ વાત તો રાજાએ એ જમાનાના એમના નાગર બ્રહ્મણો મારફતે યુક્તિ દરેક સમાજમાં આપે કીધું તે પ્રમાણે એવું ફક્ત નથી કે ફક્ત પટેલ સમાજ, પાટીદાર સમાજ કે પછી કોઈ અમુક સમાજ જ જે તે કુરિવાજનો ભોગ બન્યો હતો. લગભગ દરેકે દરેક સમાજ કુરિવાજનો ભોગ બન્યા હતા, પરંતુ પાટીદાર સમાજે જાગૃત થવાની જરૂર છે. હું માનું છું કે મોટા ભાગના કુરિવાજો તો શિક્ષણના અવતારી સાથે જતા રહ્યા છે. દાખલા તરીકે પેલા કન્યા વિક્રય થતો હતો એ આજે નથી, વર વિક્રય થતો હતો એ આજે નથી, માતા સાથે માતું એટલે તમારી દીકરીને પરણાવી હોય તો સામેથી એક દીકરી તમે આપો, આ બધું હવે બંધ થઈ ગયું છે. દહેજ અને પલઠણ પ્રજા પણ એ જે સિસ્ટમ હતી એ પણ લગભગ નાબૂદ થઈ ચૂકી છે. પણ કેશ એન્ડ કાઇન્ડમાં એક થોડુંક ચાલતું હોય છે. ઉદાહરણ તરીકે ભાઈ ચલો તમારી દીકરી પીટીસી થયેલી છે કે તમારો દીકરો ડૉક્ટર છે, તો નેચરલી એ થોડુંક આર્થિક રીતે સરખું થવા માટેનો પ્રયાસ કરે છે. પણ હવે હું માનું છું કે એ પ્રકાર, દાખલા તરીકે મને ખબર છે કે અમદાવાદના જ પાટીદાર સમાજમાં એક સમયમાં દેવાંગભાઈ 27 દિવસ જાન રોકાઈ, એક જાન અમદાવાદ બાજુના ગામમાં આવી 27 દિવસ. 5-7 દિવસ તો નોર્મલ ઘણી રોકાતી હતી, આજે તો સવારે લગ્ન કરવા જાય છે, સાંજે લગ્ન કરીને પાછા આવે છે. હું માનું છું કે શિક્ષણની સાથે મોટા ભાગના કુરિવાજો, હવે પાટીદાર સમાજ એટલે કુરિવાજોનો સવાલ એવો નથી, પાટીદાર સમાજમાં કુરિવાજો કરતા જે વસ્તુ ધ્યાન પર લાવવા જેવી છે એ વાત, એ બહુ જ મહત્વની વાત છે કે પાટીદારોનો એક જિંદગીનો એક નિયમ છે, એ કમાય છે લોકોને ખવડાવવા માટે. એટલે એ જિંદગીમાં જેટલું કમાય છે એ બધું જ એ લગ્નો વ્યવહારો આણા પિયાણા પાછળ એ પૈસા ખર્ચી નાખ્યો છે. થોડુંક એને દેખાડો કરવાનું પણ થોડીક ઈચ્છા હોય છે કે ભાઈ મેં આટલા માણસોને ખવડાવું, આટલા માણસોને થોડો શો. એટલે જે વ્યવહારોમાં જે વધુ પડતો એ વ્યવહાર પ્રિય છે. હવે એને તમે ખૂબી બી ગણી શકો, એને તમે ખામી પણ ગમી શકો. એટલે જે એક્ઝિબિશન જે એક વધારે વધારે માણસો જમાડવા અને વધારે વધારે વ્યવહારિક આટલા રૂપિયાનું સોનું આપવું પડશે, આપવું પડશે, સારા આશયથી હતી આ જે પ્રવૃત્તિ છે એ કદાચ જે તે સમાજને જે તે વ્યક્તિને જે તે કુટુંબને ક્યાંક
આર્થિક રીતે આવનારા દિવસોમાં નુકસાન દૂર થતી જાય. એ ઓટોમેટિક પોતાની રીતે જ આ જે વ્યવહારિક ખર્ચાઓ છે એ ખર્ચાઓ ઓછા કરવાની જરૂર છે. હું માનું છું ધીમે ધીમે નવો શિક્ષિત વર્ગ તો હવે એને ઓછું કરી પણ રહ્યો છે, પણ એક નવધનિક વર્ગ છે કે ભાઈ મારી પાસે રાતોરાત પૈસા થઈ ગયા, પહેલા મારી પાસે કાંઈ નહોતું, આજે મારે તો એનો એક ટેમ્પ્ટેશન હોય છે કે હું જરાક એક 15-20-25 લાખ રૂપિયા ખર્ચી નાખું, આટલા માણસોને જમાડું, હું આટલો જરા મારો વટ પાડું. આ જે દેખાડો કરવાની એક સૂક્ષ્મ વૃત્તિ બીજા સમાજમાં છે કે નહીં, હું બીજા સમાજની ટીકા નહીં કરું કારણ કે હું પાટીદાર છું, પણ મારા સમાજમાં આ વૃત્તિ થોડીક કેટલીક અંશે દેખાય છે. ક્યાં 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 કેને કેને ઓછી કરવાની આપણે લાગે છે કે જરૂર છે? દર્શકભાઈ વાત કરી કે ઉદાર વૃત્તિ હોય છે, દિલથી જલસા કરાવો, ખવડાવો. સીધો આવી જઉં છું, મહોત્સવમાં રસોડું છે કારણ કે કદાચ હું માનું ત્યાં સુધી સૌથી કઠિન કામ હશે. આટલા બધા લોકો એક સાથે હોય અને બધા જ ને સારું ભોજન પીરસવાની જવાબદારી જ્યારે કમિટીએ લીધી છે, શું છે વિશેષ વ્યવસ્થા? રસોડું એ આ પ્રસંગની સૌથી મોટી શોભા છે. 45 મિનિટથી 60 મિનિટની અંદર 1 લાખ વ્યક્તિ એક સાથે જમી શકે એટલું સુંદર આયોજન, એનો મંડપ, એની જે પણ જરૂરિયાત છે વાસણોથી માંડી એ તમામ જરૂરિયાતો એકદમ ખૂબ સુંદર રીતના એનું આયોજન કર્યું છે. કોઈને પણ મુશ્કેલી પડવાની નથી, જરૂર પડે તો એમાં વધારો પણ અમે કરી શકીએ એમ છીએ. અત્યારે હાલ આ આયોજન આ રીતના કરેલું છે, એમાં જરૂર પડે તો કલાકના કદાચ 1.5 લાખ કરવા પડે તો પણ અમે કરવા માટે સક્ષમ છીએ. દેવેન્દ્રભાઈ, અલગ અલગ સમાજ માટે કહેવતો અને ક્યાંક લોકવાયકાઓ જાણીતી હોય છે, પાટીદારો માટેની વિશેષ કહેવતો જરા આપના મુખે સાંભળવી છે. આપણે અભ્યાસ કર્યો પાટીદાર નો, જો પાટીદાર નો તો એક જ પ્રતીક છે, આખા પાટીદાર સમાજનું એક જ સિમ્બોલ. જો આપને પાટીદાર સમાજને ઓળખવું હોય તો સરદાર પટેલ, વલ્લભભાઈ પટેલને આપ જુઓ તો પાટીદાર કેવો હોઈ શકે છે. અને એમના પુત્ર, એમના દીકરી મણિબેન પટેલ, જે એક પિતા માટે આખી જિંદગી એક કુંવારા રહ્યા અને એમણે પછી એક સામાન્ય કોટનના કપડાં સિવાય કહીને કહ્યું, આ પાટીદારની એક જ માત્ર ઓળખાણ સિમ્બોલ એકમાત્ર પાટીદાર છે. હવે કહેવતો તો કંઈ પાટીદાર માટે તો બધી ઘણી કહેવતો, પાટીદારની જો આપ ખૂબીઓ અને ખામીઓની વાત આપણે નહીં કરીએ, પણ મિત્ર બનાવવું હોય તો પાટીદારને બનાવી લો તમે એક વખત. દેવાંગભાઈ, હું માનું છું પાટીદાર એ સૌથી વધારે ટ્રાન્સપરન્ટ છે, સૌથી વધારે પારદર્શક છે. અડધી રાત્રે એ માથું તમારા માટે આપી શકે, અડધી રાત્રે એની તમે એની તકલીફ હોય, કહો કે દશરથભાઈ મારે આ તકલીફ છે, તો એ દશરથભાઈની દશરથભાઈ તો શક્તિશાળી માણસ છે અને સુખી માણસ છે, પણ તમે બીજા કોઈ દશરથભાઈ પાસે જાઓ અને તમે જેને કહો કે મારા તકલીફ તો અડધી રાત્રે તમારા માટે માથું આપી દે, આ એની એની જબરદસ્ત એની તલાક છે. અને પાટીદારો માટે તો તમે આપ જાણો છો કે કહેવતો તો બધી ઘણી છે, પણ એક કહેવત છે, મન હોય તો માળવે જવાય. હવે માળવા અને મનને કેવી રીતે સંબંધ, પણ હકીકત એવી છે કે ઊંઝાણ અને ઉમાપુરના પાટીદારો બધા માળવા ગયા હતા અને માળવા જઈને રહ્યા હતા, પણ અહીંના લોકોનું એટ્રેક્શન એટલું બધું હતું કે પછી અહીંના પેલા રાજાઓને પાછા બોલાવતા હતા કે ભાઈ તમે પાછા આવો, અમારા રાજ્યને સુખી કરો, ખેતી કરો. ત્યારે પછી એમના ત્યાં પેલા જે સગાઓ હોય એ કે ભાઈ તમે માળવા માળવા ત્યારે અહીં બેસી બેઠા કે ભાઈ મન હશે તો એક દિવસ માળવા જઈશું, મન હોય તો માળવા જઈએ. આ કહેવત બધાને ખબર છે, પણ પાટીદારોનું એક મોટું જૂથ માળવા ગયું હતું અને બધા ઈચ્છતા કે એક દિવસે આપણે માળવા જઈશું, માટે મન હોય તો માળવા માળવે જવાય. દર્શકભાઈ, અગેન એક બીજી ખાસિયત છે, જ્યારે પાટીદારોની ઓળખાણ આપવામાં આવે, કદાચ અમુક લોકોને જેને પાટીદાર સમાજ વિશેની ચર્ચા થતી હોય ત્યારે બોલી વિશે ખાસ બોલાતું હોય છે કે એક ગાને બે કટકા. કદાચ પટેલ હોય છે, જેમ કીધું કે ટ્રાન્સપરન્ટ. સો ટ્રાન્સપરન્ટ હોય જે વ્યક્તિ તે સ્પષ્ટપણે પોતાના દિલમાં જે હોય તે ભાવ સ્વાભાવિકપણે સામેવાળા સમક્ષ રજૂ કરી દેતા હોય છે. આના કારણે મહત્તમ સમયે કહેવાય છે કે યાર બહુ આખા બોલો છે આ પટેલ, અથવા તો તોછડી ભાષા છે પટેલની. આ વિશે મારું અંગત મંતવ્ય છે કે તમામ જ્ઞાતિબંધુઓમાં પાટીદાર સમાજની એક વિશેષતા એની વાણી છે. જેમ અગ્નિ હોય, અગ્નિ એ આગ લગાડે તો એને કંટ્રોલ કરવી મુશ્કેલ પડે, પણ કડવા પાટીદાર જે સમાજ છે એને પાટીદારના દિલની અંદર જે કોઈ વાત હોય પાટીદાર કદાપી છુપું રાખી શકતો નથી, એવા માના આશીર્વાદ હશે કે તું દિલમાં કઈ મૂકી ન રાખ નહીં તો ભડકો થશે.
તારા દિલમાં જે હોય તે તું બતાવી દે, આ સમાજના તમામ જ્ઞાતિબંધોને બતાવી દે, અને એ પાપ નહીં રાખે અંદર, એ જે કઈ હશે સત્યતા એ બહાર લાવશે. ને સત્યતા હંમેશા છેલ્લે તો સત્યનો વિજય થાય. કડવો લાગે ટાઈમ પૂરતો, કદાચ કલાક, બે કલાક, બે દિવસ, પાંચ દિવસ, પણ સત્યનો છેલ્લે વિજય થાય કે આ સાચો વ્યક્તિ હતો. નિર્ણય બહુ સુંદર વાત કરી. એક દિવસ દેવાંગભાઈ આપ દોસ્તી કરીને જુઓ, આદર્શરથભાઈ ની ના કરો, દેવેન્દ્રભાઈ ની ના કરો, અમારા બીજા કોઈ ની આપ દોસ્તી કરીને જુઓ, પાટીદાર સમાજ એના દિલમાં શું છે અને પરોપકારી ભાવના વાળો આ સમાજ છે. આપ બંનેને એક કોમન સવાલ, સમય ખૂબ જ ઓછો છે, ફક્ત 4 મિનિટ છે, 1 મિનિટમાં આપે આને જવાબ આપવાનો છે. ઘણા ટીકાકારો ખાસ કરીને એવું કહેતા હોય છે કે આવા જે પણ મહોત્સવ થાય છે તેની પાછળ જે પૈસા વપરાય છે, પૈસા ખર્ચાય છે, તેની જગ્યાએ ક્યાંક સમાજના લોકો, અને આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ પર્ટિક્યુલર આ મહોત્સવની વાત કરું છું, જે પણ સમાજ આવા મોટા મહોત્સવ કરતા હોય છે તેની પાછળ ખર્ચાતો પૈસો જો કદાચ જે તે સમાજના જ લોકો સુધી પહોંચે તો કદાચ ખૂબ જ સાર્થક. આવી ટીકા પણ આવા જ્યારે મોટા મહોત્સવ થાય છે ત્યારે થતી હોય છે. દેવાંગભાઈ, હું આ પ્રકારની ટીકા સાથે જરા પણ સંમત નથી, કારણ કે આજકાલ કંઈ પણ વસ્તુ બનતી હોય, સમાજ ભેગો થતો હોય અને તમે ટીકા કરો, એક ટીકા કરવી એક ફેશન છે. ટીકા તો એક જર્નલિસ્ટ તરીકે હું પણ અનેક વખતે ઘણી બધી વસ્તુઓની કરું છું, પણ આ પૃથ્વી પર તમને જન્મ આપ્યો મધર અર્થ પર, અને એ પરમ કૃપાળુ પરમાત્મા અથવા તો પાટીદારોના કુળદેવી ઉમિયા માતા, એ ઉમિયા માતા એ સમાજ, સમગ્ર પાટીદાર સમાજ માટેના, એ અમારા અમારા સૌ કોઈ માટેના એ અમારા માં છે. અને શ્રદ્ધા અગર કોઈ સાયન્સ કે શ્રદ્ધા અગર કોઈ લોજિક કે શ્રદ્ધા અગર કોઈ દલીલો કામ કરતી નથી. અને હું માનું છું કે માનવી પાટીદાર સમાજ હોય કે બીજો કોઈ પણ સમાજ હોય, પોતાના કુળદેવ માટે કે પોતાના ધાર્મિક પ્રસંગો માટે એ જો આપ ન કરે, હું માનું છું આ એક આ પૃથ્વી પરનો એક અનપ્રેસિડેન્ટેડ આ પ્રકારનો પ્રસંગ કદી ઉજવાયો નથી. ને એક સાથે 45-50 લાખ પાટીદારો એક જગ્યાએ ભેગા થયા હોય એવી દુનિયામાં કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ બીજી કોઈ. યસ દર્શનભાઈ, શું કહેવા માંગશો? જો આવા ટીકા કરો છે, વાત કરી એમાં હું થોડોક વધારો કરીશ, શોર્ટમાં જો કહીશ કે આ ખોટા ખર્ચા આવા પ્રસંગો કરીને જે લોકો ટીકા કરતા હોય તો એ પ્રસંગથી પૂરા માહિતગાર હોતા નથી, એટલે ટીકા કરવાનો એમને અવસર મળતો હોય, સંપૂર્ણ જ્ઞાન નથી હોતું. દાખલા તરીકે આ મહોત્સવની અંદર ફક્ત મેં તમને જે વાત કરી કે ઇન્ડસ્ટ્રીયલ, કોમર્શિયલ અને એજ્યુકેશન એક્ઝિબિશન છે, એટલું નથી, કૃષિ મેળો છે. કૃષિ મેળો વત્તા સરકારશ્રીની જેટલી યોજનાઓ છે, ઉદ્ભવવાના છે અથવા તો ત્યાં જે થઈ રહ્યા છે તેનું પ્રદર્શન અથવા તો તેની માહિતી પણ લોકો સુધી પહોંચશે. થેન્ક યુ વેરી મચ. આ બંને સ્ટુડિયોમાં આવે તે બધા સૌથી આ પ્રસંગની વિશેષ તમારે કેવી હતી રહી ગઈ છે, મારે વાત કરવી છે કે આ પ્રસંગની અંદર જ્યારે 50 લાખ પાટીદારો એકઠા થશે, ફક્ત પાટીદારો નહીં તમામ સમાજોને અહીંયા આમંત્રિત છે. એ તમામ સમાજોમાં આપે જોયું હશે, મીડિયામાં પણ વાંચતા હશો કે મુસ્લિમોએ દાન આપ્યું છે, ક્ષત્રિય મિત્રોએ દાન આપ્યું છે, દેસાઈભાઈઓએ, આવી તમામ જ્ઞાતિઓએ અહીંયા દાન આપ્યું છે, તમામ સમાજોએ દાન આપ્યું છે. વિશેષમાં અહીંયા આ પ્રસંગના છેલ્લા દિવસે નહીં પણ 28 તારીખથી અમે એક મોટો સંકલ્પ કરવાના છીએ, એનો મેસેજ તમામ સમાજોને મોકલવાના છીએ. અને એ મેસેજ એવો છે કે ડ્રીપ ઇરિગેશન સરકારની યોજનાનો સ્વીકાર કરીશું અને એનો અમલ એ દિવસથી થશે. અને બીજું રક્તદાન શિબિર જે ભવ્ય આયોજન આજ સુધી ના થયો એનો રેકોર્ડ બ્રેક કરવાનો છે. બંનેનો ખૂબ ખૂબ આભાર. 28 તારીખથી 2 ડિસેમ્બર સુધી ચાલનારો આ મહોત્સવ, જે પ્રમાણે વાત કરી દશરથભાઈએ અને દેવેન્દ્રભાઈએ, પાટીદાર સમાજનો આ એક પ્રયાસ છે લોકો સુધી, જે પ્રમાણે વાત કરી કે આને ફક્ત એક ધાર્મિક મહોત્સવ તરીકે નહીં લેવો જોઈએ, પરંતુ આ એક ક્યાંક ક્રાંતિકારી મહોત્સવ બનવા જઈ રહ્યો છે, જેનાથી હાજર રહેલા 45-50 લાખ પાટીદાર અને તેની સાથે બાકીના સમાજ પણ આ મહોત્સવમાં જોડાયેલા છે, તે લોકોને પણ લાંબા સમય સુધી લાભ અપાવી જશે. ફરી મળીશું આવતીકાલે લોકમંચ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ વેરી મચ.